આપણા મેરેજમાં આવું જ કરવાની ઈચ્છા છે. એમ શૈલેષભાઈ કહે કે આપણા મેરેજમાં આવું જ કરવાનું છે. પિયુષભાઈ પિઝા ખાઈ રહ્યું છે. આ બધા સાથે બધા પિઝા ખાય છે. આ ભાઈ છે ને પિઝા કોઈ દી જોયા નથી એટલે 5-6 જાજા ખાઈ ગયા. મોર્નિંગ જય સોમનાથ. તો આજે આપણે અમદાવાદમાં ત્રીજો દિવસ છે અને આપણી સાથે આવી ગયા છે શ્રી શૈલેષ કુમાર અને ભાઈ નરેશભાઈ. આજે આપણે સાથે બધા વેડિંગમાં જવાનું છે અને મજા કરવાના છે. તો કે અમદાવાદમાં હજી ઉગ્યો નથી. આપણે આજે વેડિંગમાં થોડું વધારે કામ હોય એટલે બધા વહેલા ઉઠી ગયા છે અને મજા કરીએ છીએ. તો આપણે સામાન વ્યવસ્થિત ચેક કરી લીધો. કરતો હોય જો ઘરનો છોકરો છે તમે બધાને ઓળખતા છે. આપણે શૈલેષ કુમાર બધો સામાન લઈ આપણે ગાડીમાં રાખવાનો છે ને જઈએ પાર્ટી પ્લોટમાં સીધા આ બધા 4 થમ વળી ગયા. હવે ધીરે ધીરે કયો ફોગ મારો ફોગ વાળા આયે તો અહીંયા. વાહ ભાઈ વાહ. નરેશ તારે શું ઘટે આજે જઈએ છીએ આપણે પાર્ટી પ્લોટ ઉપર. આગળ જાય જો કે પાર્કિંગ અહીંયા જ છે એટલે વાંધો નથી. હા ભાઈ પોઈતે એ ગાડી પોઈતે એ આ નથી આ છે હું તું એ હાલ ભાઈ ખોલ જલ્દી. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણે પાર્ટી પ્લોટ ઉપર. ચાલો આપણે પહોંચી ગયા છે આપણે અમદાવાદના પાર્ટી પ્લોટ ઉપર. પાર્ટી પ્લોટનું નામ શું છે? કેસરી પાર્ટી પ્લોટ. કેસર કેરી તાલાળાની પ્રખ્યાત અહીંયા તાલાળા આવી ગયો. સરસ મજાનો પાર્ટી પ્લોટ છે. આપણા મેરેજમાં આવું જ કરવાની ઈચ્છા છે. એમ શૈલેષભાઈ કહે કે આપણા મેરેજમાં આવું જ કરવાનું છે. હવે જોઈએ શૈલેષભાઈના મેરેજ ક્યારે થાય ચેક કરી લઈએ. એવું છે અમને ગમશે તો રાખશું બાકીને જાતા કરીશું એમ. લાઇટિંગ મીટિંગ દેખ પાસે બધા પગે લાગી લ્યો. હાલ ડોકલ રાખ લે. ડોકલ પગે લાગ લે પેલા. હા તો ડોકલ સાહેબ પગે લાગી લે. હા ઓ માય ગોડ એટલે આપણે અટાણે પાડી રામજીભાઈ ગયા જે ઉઠ છે ક્યાં હા ભાઈ અરે બાકી સામાન તો બધી હાલે એ જ હું કહેતો હતો. રામજી હજી 2-3 ફેરા કરે ત્યાં તો પડી ગયા પાછા. ચાલો મિત્રો તો આપણે અંદર તો આવી ગયા. કંઈક વિધિ કરવાના છે. શું એલા વિધિ ના અવાજ નથી નહીં. આ કહે છે કે આપણને શું કહેવાય વેડિંગ મોમેન્ટ માટે માટી પૂજન કરવાનું. માટી પૂજન અહીં કરવાનું છે. તો આપણે તો બધી પબ્લિક આવીને રાહ જોઈને સરસ મજાનું ડેકોરેશન તો છે અહીંયા. ફોટો પાડી રહ્યા છીએ. ડોકલ સાહેબ આપણે વિડીયો ઉતારે ને હું તો ફોટોગ્રાફી કરતો એટલે અહીંયા આવી ગયો થાકી ગયો એટલે હું તો થાકી ગયો છે. હવે જમવાની રાહ જોઈએ. શું કે સહેલા એટલી વાર છે તો જમવાની ફૂલ તૈયારી આ બાજુ છે. જમવાનું છે ને આ બધા થાકીને બેઠા વારો આવે એટલી જ વાર છે નહીં. રડતા હતા 2-3 વાર રડી લીધું છે કે ભૂખને કારણે એને વીકનેસ આવી ગઈ એવા માટે એને રોવું આવ્યું. ભૂખને કારણે વીકનેસ આવી ગઈ તો એ જોને હાવ ઘટી ગયું યાર. કઈ વાંધો નહીં જમવાની તૈયારી થાય. મિત્રો હવે બપોરનો સમય થઈ ગયો છે. જમી પણ લીધો અને બ્રાઇડ તૈયાર થવા ગઈ છે. તો ત્યાં સુધીમાં થોડોક આપણે આરામ કરી લઈએ અને જાન આવીને રાહ જોઈએ. શું કે શૈલેષ આરામ છે જરૂરી. જો આપણે અહીં બધી જો આ બધા આરામ કરે. આપણો સામાન બામાનને વ્યવસ્થિત રાખી દીધો કેમેરા ને બધી. તો હવે ઘડીક આપણે આરામ કરી લઈએ
અને નાઈટ આવે પછી આપણે એને ફ્રૂટ ને બધું લેવાનું છે. ત્યાં સુધી હવે આરામ કરો, બીજું કંઈ કરવું નથી કારણ કે બહુ થાકોડો લાગ્યો. મેડમ તરફ જઈ રહ્યા છે ને હસ્તો મેડમ પૂરા થવાના સમયમાં છે. તો આપણે ફાઇનલી ફેરા ચાલુ થઈ ગયા અને હવે ફેરાને થોડાક સમય પૂરો થઈ એટલે આપણે વેડિંગ પતે. તો હવે ભૂખ લઈ ગઈ, વહેલું પૂરું થાય તો આથી તો રવિભાઈને વધારે ભૂખ લાગતી જ લાગી. હવે તો પછી કંઈક રીત હોય ને કરવું પડે ને એવું છે. તો આપણે હવે જમવા જઈ પતે તો આમ જમવા ચાલુ જ છે. પછી આપણે રોઈ જોતા હોય જમતા આવે. જો તમે હવે જમીન લેવાય ને ભાઈ. હવે તો પેટમાં ગરમ ત્યાં બોલવા માંડ્યા એમ તો આપણે કપલ ફ્રી થઈ જાય. આપણે લોકલ સાહેબ બસ જમણવાર ચાલુ છે. તો ચાલો હવે આ વિડીયો શૂટિંગ કરીને અમે બધા થાકીને જમવા આવ્યા છે કે આ પિયુષભાઈ જમી રહ્યા છે. જમીને બેઠા છે પિયુષભાઈ પિઝા ખાઈ રહ્યું છે. આ બધા સાથે બધા પિઝા ખાય છે. આ ભાઈ છે ને પિઝા કોઈ દી જોયા નથી એટલે 5-6 જાજા ખાઈ ગયા હવે. આ ભાઈ કોઈ લોકલ સાહેબ કેમ કે આજકાલ બહુ જાજુ કામ થઈ ગયું હતી છે. આ ભાઈ તો રોવા માંડ્યા હતા એવું લાગતું હતું. ચલો હવે આપણે ગામડે નીકળવાનું છે તો ગામડે મળશું આપણે બધા. થાળીની હાલત જુઓ આવી કોઈ કરતા નહીં. જો આ ભાઈ છે અમારે ઇવેન્ટ ઓછી હોય પીઝા ખાવાની જોરદાર મજા આવે. પીઝા ખાવાની મજા આવે, બીજું કઈ છે પીઝા ચાલો તો વિદાય થઈ ગઈ છે. આપણું કામ વેડિંગ નું હતું પતી ગયો. હવે શૈલેષ કુમાર હવે શું છે હવે હકલી લઈએ ને. તો ચલો અહીં હતું આપણું વેડિંગ ને વેડિંગ નું કામ પૂરું થઈ ગયું છે. જય ભોળાનાથ ભગવાન. કેમેરો રાખો. તો ચલો મિત્રો નવા વિડીયો સાથે મળશું. પાર્વતી પતિ હર હર મહાદેવ.